હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 5મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. તમને કીધું હતું એ પ્રમાણે મેં તમને આજના દિવસમાં 5 વિડીયો આપીશ એવો તમને વિડીયો શરૂ કરતા પહેલા પ્રોમિસ આપેલો હતો. તો 1 ડિસેમ્બરના વિડીયોમાં તમને કીધેલું હતું કે ભાઈ આજના દિવસમાં હું તમને 5 વિડીયો આપવાનો છું. બરાબર, બેક ટુ બેક 5 વિડીયો આવશે. તો આ મારો 5મો વિડીયો છે આજના દિવસની અંદર. તો શરૂ કરીએ આજના 5મી ડિસેમ્બરના કરંટ અફેર. બાકી રહેશે 6 અને 7 ડિસેમ્બરના કરંટ અફેર. આવતીકાલે તમને એ પણ મળી જશે. બરાબર, તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ નેશનલ કમિશન ફોર બેકવર્ડ ક્લાસના નવા ચેરમેન કોણ બનેલું છે? તો નેશનલ કમિશન ફોર બેકવર્ડ ક્લાસ એના નવા ચેરમેન બન્યા છે હાલમાં જ હંસરાજ ગંગારામ આહિર. તો આ નેશનલ કમિશન ફોર બેકવર્ડ ક્લાસના નવા ચેરમેન બનેલા છે હંસરાજ ગંગારામ આહિર. ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી હતા. મહારાષ્ટ્રના ચંદ્રાપુરની બેઠક ઉપરથી લોકસભાની ચૂંટણી લડેલા, જીતેલા પણ હતા. બાકી હવે નેશનલ કમિશન ફોર બેકવર્ડ ક્લાસની વાત કરી લઈએ થોડીક. તો આની સ્થાપના 14મી ઓગસ્ટ 1993માં થયેલી હતી. બરાબર, અને આ મુખ્ય મથક આનું તમને જોવા મળશે નવી દિલ્હીમાં. બંધારણમાં ક્યાં એનો ઉલ્લેખ છે? તો કે છે અનુચ્છેદ નંબર 338B તમે જોવા જશો ત્યાં નેશનલ કમિશન ફોર બેકવર્ડ ક્લાસની જોગવાઈ કરેલી છે. બસ આટલા અગત્યના પોઈન્ટ આમાંથી યાદ રાખો, પરીક્ષા માટે ઘણું થઈ ગયું. વર્લ્ડ સોઇલ ડે અથવા તો વિશ્વ રેતી દિવસ આ ક્યારે ઉજવાયેલો? 5 ડિસેમ્બરે વર્લ્ડ સોઇલ ડે ઉજવાય છે. બરાબર, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ વર્લ્ડ સોઇલ ડે ની ઉજવણી 5 ડિસેમ્બરના રોજ થયેલી. કોણ ઉજવે? તો કે ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન એમના દ્વારા દર વર્ષે વર્લ્ડ સોઇલ ડે છે 5મી ડિસેમ્બરે ઉજવાય. શરૂઆત સૌથી પહેલી વખત ક્યારે ઉજવાયેલું? તો કે 2014માં આની ઉજવણી કરવામાં આવેલી. બરાબર, તો ખાસ યાદ રાખીશું. બાકી થીમ યાદ રાખી લઈએ, સોઇલ્સ વેર ફૂડ બિગન્સ. બરાબર, સોઇલ્સ વેર ફૂડ બિગન્સ. બરાબર, તો આની થીમ છે, થીમ યાદ રાખીશું. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈ લઈએ. આંતરરાષ્ટ્રીય સ્વયંસેવક દિવસ અથવા તો ઇન્ટરનેશનલ વોલેન્ટિયર ડે આ ક્યારે ઉજવાય છે? આ પણ 5મી સપ્ટેમ્બરે ઉજવાય છે ઇન્ટરનેશનલ વોલેન્ટિયર ડે અથવા તો આંતરરાષ્ટ્રીય સ્વયંસેવક દિવસ. 5 ડિસેમ્બરના રોજ આની ઉજવણી થાય છે. અને થીમ યાદ રાખી લઈએ, સોલિડરિટી થ્રુ વોલેન્ટિયરિંગ. તો થીમ પણ ખાસ અગત્યની છે. ટૂંકી થીમ છે, પરીક્ષામાં આવવાના ચાન્સ છે. બરાબર, સૌથી પહેલી વખત આ આંતરરાષ્ટ્રીય વોલેન્ટિયર દિવસ છે ક્યારે ઉજવાયેલો? તો કે 2012માં. થોડાક અગત્યના દિવસો રિવાઇઝ કરી લઈએ. નાગાલેન્ડનો સ્થાપના દિવસ ક્યારે હતો? તો કે 1 ડિસેમ્બરે હતો. 70મો સ્થાપના દિવસ હતો. BSF નો પણ સ્થાપના દિવસ હતો 1 ડિસેમ્બરે. વિશ્વ એઇડ દિવસ એ પણ 1 ડિસેમ્બરે હતો. આંતરરાષ્ટ્રીય ગુલામી નિવારણ દિવસ 2 ડિસેમ્બરે હતો. બાકી વિશ્વ કમ્પ્યુટર સાક્ષરતા દિવસ એ પણ 2 ડિસેમ્બરે. રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ એ પણ 2 ડિસેમ્બરે. 3 ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય વિકલાંગ દિવસ હતો. નૌસેનાનો સ્થાપના દિવસ 4 ડિસેમ્બરે. વર્લ્ડ સોઇલ ડે 5 ડિસેમ્બરે અને 5 ડિસેમ્બરે વોલેન્ટિયર ડે પણ હતો. હાલમાં જ ગ્લોબલ એવિએશન સેફટી રેન્કિંગ 2022 એમાં ભારત કેટલામા ક્રમ પર રહેલું? તો આની અંદર ભારતનો ક્રમ 48મો હતો. ઓપ્શન બી આપણો આન્સર થશે, ગ્લોબલ એવિએશન સેફટી રેન્કિંગ. બરાબર, એમાં ભારતનો ક્રમ છે 48મો હતો. બીજું એવું પૂછે કે રેન્કિંગ કોણે જાહેર કરી અથવા તો કોણે તૈયાર કરી? તો રેન્કિંગ છે ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશન એમના દ્વારા રેન્કિંગ તૈયાર કરવામાં આવેલી. બરાબર, ભારત 48મા ક્રમે, ચીન છે 49મા સ્થાને હતું. બરાબર, તો ભારતની રેન્કિંગ ચીન કરતા તો આમાં સારી છે. પહેલા સ્થાને સિંગાપુર હતું, બીજા સ્થાને UAE હતું અને ત્રીજા સ્થાને સાઉથ કોરિયા હતું. બસ ટોપ 3 કન્ટ્રી યાદ રાખો, ભારતની રેન્કિંગ યાદ રાખો. બરાબર, આટલું ઘણું ચાલશે. અને બાકી કોણે કઈ ઓર્ગેનાઇઝેશન આ રેન્કિંગ જાહેર કરી એ યાદ રાખો. હાલમાં જ જાહેર થયેલ હાઈએસ્ટ રિસ્ક ઓફ માસ કિલિંગ 2022ની રેન્કિંગ આમાં ભારત કેટલામાં સ્થાને છે? તો ભારત આમાં 8મા સ્થાને છે. બરાબર, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. તો સામૂહિક હત્યાનું જોખમ જે દેશોમાં વધારે છે એમાં સૌથી વધારે જોખમ હોય સામૂહિક હત્યાનું તો એ પાકિસ્તાન ઉપર છે. પાકિસ્તાન આમાં પહેલા ક્રમે છે. બરાબર, પાકિસ્તાનની અંદર સામૂહિક હત્યાનું જોખમ સૌથી વધારે છે. યમન બીજા સ્થાને છે, મ્યાનમાર ત્રીજા સ્થાને છે. બરાબર, અને ભારતનો ક્રમ કેટલામાં છે? તો કે 8મો. હવે થોડાક અમુક એવા દેશો કહું તમને, બરાબર, કે જ્યાં આંતરિક અશાંતિ છે છતાંય એની રેન્કિંગ ભારત કરતા સારી છે. જેમ કે સુડાન છે 9મા સ્થાને છે. સોમાલિયા
10મા સ્થાને છે, સિરિયા 11મા સ્થાને છે, ઈરાક 12મા સ્થાને છે, ઝિમ્બાબ્વે 14મા સ્થાને છે, બરાબર. અને ભારત કેટલામા સ્થાને છે તો કે 8મા સ્થાને. આ રેન્કિંગ કોણે જાહેર કરી? અમેરિકાની થિંક ટેન્ક નામની એક સંસ્થાએ, બરાબર. તો એ પણ યાદ રાખવાનું છે. કોઈ કયું ઓર્ગેનાઇઝેશન રેન્કિંગ જાહેર કરે એ પણ તમારે યાદ રાખવાનું થાય, બરાબર. હવે વાત કરી લે ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા છે નવી દિલ્હી ખાતે સ્વર ધરોહર મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું? તો ભારતનું સાંસ્કૃતિક મંત્રાલયે નવી દિલ્હી ખાતે આનું આયોજન કરેલું. આન્સર આવશે સાંસ્કૃતિક મંત્રાલય. હાલમાં કયા દેશમાં ત્રીજો બ્લાઇન્ડ T20 વર્લ્ડ કપ એનું આયોજન કરવામાં આવી રહ્યું છે? તો ત્રીજો બ્લાઇન્ડ T20 વર્લ્ડ કપ છે અત્યાર સુધીમાં, આનું આયોજન ભારતમાં થશે. હાલમાં જ આંધ્રપ્રદેશના મુખ્ય સચિવ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો જવાહર રેડ્ડી છે આંધ્રપ્રદેશના નવા મુખ્ય સચિવ તરીકે નિયુક્ત થયા છે. દિવ્ય કલા મેળાનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? તો દિવ્ય કલા મેળો આ નવી દિલ્હી ખાતેનું આયોજન કરવામાં આવેલું. હાલમાં જ ભારત અને બાંગ્લાદેશના સંબંધોને ચિહ્નિત કરનાર તહેવાર સિલહટ સિલચર તહેવાર અથવા તો સિલહટ સિલચર ફેસ્ટિવલ આ કયા રાજ્યમાં ઉજવાયેલો? આ ફેસ્ટિવલ છે ભારત અને બાંગ્લાદેશના સંબંધોને ચિહ્નિત કરે છે. આ ફેસ્ટિવલ આસામ રાજ્યમાં ઉજવાય છે. આન્સર આવશે આસામ. હાલમાં કયા રાજ્યની સરકારે વન ડિસ્ટ્રિક્ટ વન સ્પોર્ટ્સ યોજના શરૂ કરી છે? આ ઉત્તર પ્રદેશ શરૂ કરી છે વન ડિસ્ટ્રિક્ટ વન સ્પોર્ટ્સ યોજના. વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ છે એ પણ ઉત્તર પ્રદેશની યોજના હતી જે કેન્દ્ર સરકાર સાથે મર્જ કરી દેવામાં આવી છે. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રીએ શિપટોપ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છે એનું ઉદ્ઘાટન કરેલું? તો આ તમિલનાડુએ કરેલું. આન્સર આવશે તમિલનાડુ. અને લાસ્ટ ક્વેશ્ચન આજના વિડીયોનો, જિયાંગ જેમિસ એમનું હાલમાં નિધન થઈ ગયું. તે કયા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ હતા? ચીનના પૂર્વ રાષ્ટ્રપતિ હતા. અત્યારે શી જિનપિંગ રાષ્ટ્રપતિ છે, બરાબર. આન્સર આવશે ચીન. તો અહીંયા સમાપ્ત કરીએ હવે 5મી ડિસેમ્બરનો વિડીયો. તો તમને કીધું એ પ્રમાણે જેટલા પણ વિડીયો મેં પ્રોમિસ આપેલું તો એ પ્રમાણે આજના દિવસમાં 5 વિડીયો આપ્યા છે. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં આવતીકાલે 6 અને 7 ડિસેમ્બરનો વિડીયો સાથે લાવશું. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.